નમસ્કાર. આપણે અલગ અલગ અલ્ટરનેટ થેરાપી એના વિશે થોડી ચર્ચા કરી. એ ઉપરાંત લોકો હવે ઇલનેસમાંથી વેલનેસ તરફ ગતિ કરે છે એવું પણ જોયું. હવે આપણે જે એક્યુપ્રેશર, એક્યુપંક્ચર, સુજોક થેરાપી એનો થોડો એક અભ્યાસ કરીએ, એની થોડી હિસ્ટ્રી જોઈએ. 3-4 હજાર વર્ષ પહેલાનો ઇતિહાસ આમ તો કહી શકાય. પૌરાણિક ચીનમાં જ્યારે યુદ્ધ થતા ત્યારે એ સમયે માત્ર તીરકાંઠા હતા. ત્યારે ઘણી વખત એવું બન્યું કે સૈનિકના હાથમાં, એના પગમાં, શરીરના કોઈ પણ ભાગે એક તીર વાગે. એ તીર વાગતાની સાથે જ એની વર્ષો જૂની બીમારી દૂર થઈ જાય. આવું ઘણી વખત બન્યું. ત્યારે ત્યાંના રાજા હતા યલો એમ્પેરર. એમણે એવું વિચાર્યું કે આવું શું કામ થાય છે? શરીરમાં કોઈ ચોક્કસ બિંદુ હોવા જોઈએ જેની ઉપર સ્ટિમ્યુલેશન થવાથી, મસાજ થવાથી, પ્રેશર થવાથી શરીરના બીજા ઓર્ગનને કંઈ ફાયદો થાય છે. તો એની ઉપરથી એ જે રાજા હતા યલો એમ્પેરર, એમણે એક આખી શોધ કરી અને એને કહેવાય છે TCM, ટ્રેડિશનલ ચાઇનીઝ મેડિસિન. તો એના થોડા પ્રકારો છે. એક પ્રકાર કહેવાય છે ઝોનોલોજી. ઝોન એટલે શરીરના અલગ અલગ ભાગ પાડવામાં આવ્યા છે. પહેલો પ્રકાર છે ફૂટ રિફ્લેક્સોલોજી. તો પગના પંજાની અંદર શરીરના બધા અવયવો રિફ્લેક્સ થાય છે, તો એ ફૂટ રિફ્લેક્સોલોજી છે. બીજો પ્રકાર છે હેન્ડ રિફ્લેક્સોલોજી. તો હાથના પંજાની અંદર પણ ફરીથી બધા ઓર્ગન રિફ્લેક્સ થાય છે, તો એને હેન્ડ રિફ્લેક્સોલોજી કહેવાય છે. ત્રીજો પ્રકાર છે ઇયર રિફ્લેક્સોલોજી, જેનું બીજું નામ છે ઓરિક્યુલર થેરાપી. તો આપણા શરીરમાં આપણો જે કાન છે એ કોઈ પણ એક કાનની અંદર 120 મહત્વના બિંદુઓ છે અને એ શરીરની કોઈ પણ પ્રકારની બીમારીને દૂર ભગાવવા માટે સક્ષમ છે. તો એ ઓરિક્યુલર થેરાપી છે. એ વધારે અસરકારક એટલે છે કે કાનનો આકાર જે છે માતાના ગર્ભની અંદર બાળકનો જે આકાર છે ને એને સિમિલર છે. આ સાયન્સ ઓફ સિમિલારિટી, સામ્યતાનો સિદ્ધાંત, આ ખૂબ મોટું વિજ્ઞાન છે. પછી એક પ્રકાર છે ફેસ રિફ્લેક્સોલોજી. આપણો ચહેરો જે છે એની અંદર અલગ અલગ આપણા ઓર્ગન રિફ્લેક્સ થાય છે. એવું પણ કહી શકાય કે આપણા ચહેરાની અંદર જે સેન્સીસ, આપણા સેન્સ ઓર્ગન છે એ આપણા અલગ અલગ વાઇટલ ઓર્ગનને રિપ્રેઝન્ટ કરે છે અને આ ઓપનિંગ પોઈન્ટ્સ છે. દાખલા તરીકે એવું કહેવાય કે આંખ જે છે એ લીવરનું ઓપનિંગ છે. તો આપણે એવું લાગે કે આંખ અને લીવર વચ્ચે શું સંબંધ છે, પણ લીવર અને આંખ બેનો આકાર એક સરખો છે. બીજું, લીવરમાં કાંઈ પણ તકલીફ થાય એનો જવાબ આંખ આપે. દાખલા તરીકે કમળો થાય, કમળો લીવરનો રોગ છે, પણ આપણે આંખ દ્વારા કહી શકીએ કે કમળો થયો છે, તો એનું ઓપનિંગ છે. એવું પણ કહેવાય છે કે નોઝ ઇઝ એન ઓપનિંગ ઓફ લંગ્સ. નાક જે છે એ ફેફસાનું ઓપનિંગ છે. તો આપણે પ્રાણવાયુ જે લઈએ છીએ ફેફસામાં, એ નાક દ્વારા લઈએ છીએ, એનું ઓપનિંગ છે. બીજું, ફેફસા અને નાક બેનો આકાર એક સરખો છે. ત્રીજું, બે ચેમ્બરમાં વિભાજિત થયેલા છે. તો આ સાયન્સ ઓફ સિમિલારિટી છે ફરીથી ત્યાં. એવું કહેવાય કે કાન અને કિડની આ બે વચ્ચે ખૂબ સામ્યતા છે. કાન જે છે એ કિડનીનું ઓપનિંગ છે. અમે લોકો જ્યારે કિડનીની કોઈ બીમારી હોય, એ કાનની બીમારી હોય, તો એને સેમ મેરિડિયન દ્વારા અમે ટ્રીટમેન્ટ આપતા હોઈએ છીએ. તો સામ્યતા ક્યાં છે? કાન પણ બે, કિડની પણ બે, પેર ઓર્ગન છે બંનેનો આકાર પણ એક સરખો છે. પછી એવું કહેવાય છે કે માઉથ ઇઝ એન ઓપનિંગ ઓફ સ્ટમક. માઉથ આપણું મુખ ગુહા, તો આપણું સ્ટમક એટલે આપણું જઠર, પેટ, એ બંનેનો આકાર એક સરખો છે. બીજું, સ્ટમકમાં, જઠરમાં કંઈ પણ આપણે ઇનપુટ કરીએ એ માઉથ દ્વારા જ કરીએ છીએ, એટલે પણ એનું ઓપનિંગ છે. હજી એવું કહી શકાય કે સ્ટમકમાં કોઈ પણ તકલીફ થાય જવાબ મોઢું આપે. દાખલા તરીકે મોઢામાં ચાંદા પડે તો આપણે શું કહીએ? પેટની ગરમી છે. તકલીફ પેટની છે, જવાબ મોઢું આપે છે, એટલે એનું ઓપનિંગ છે. પછી એક છે સ્પાઇન રિફ્લેક્સોલોજી. તો આપણી કરોડરજ્જુ જે મણકા છે, બરાબર, દરેક મણકાની વચ્ચે વચ્ચેથી એક વેઇન પસાર થાય છે, અલગ અલગ ઓર્ગન સુધી પહોંચે છે. આખી સ્પાઇન રિફ્લેક્સોલોજી છે. પછી છેલ્લે છે ચેસ્ટ રિફ્લેક્સોલોજી. તો આપણો થોરાસિક એરિયા જે છે, આપણું છાતી, એમાં શરીરના અલગ અલગ ઓર્ગન રિફ્લેક્સ થાય છે, એટલે ચેસ્ટ રિફ્લેક્સોલોજી છે. બીજું જે સાયન્સ છે એ સુજોક થેરાપી છે. એના વિશે થોડું આપણે આગળ ચર્ચા કરીશું. પછી એક શિયાત્સુ, એક મસાજ પદ્ધતિ, જાપાન બાજુ વધારેનો ઉપયોગ થાય છે. EAV, ઇલેક્ટ્રો એક્યુપંક્ચર, ડૉક્ટર વોલ એમના શોધક હતા. તો પગનો પંજો અને હાથનો પંજો બંનેની અંદર એક્યુપંક્ચર કરવામાં આવે છે, એની સાથે ઇલેક્ટ્રિકનો પ્રવાહ પસાર કરવામાં આવે છે. આ EAV છે. અને છેલ્લું છે આયુર્વેદ એક્યુપ્રેશર. તો એક્યુપ્રેશરની અંદર આયુર્વેદના કન્સેપ્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ આયુર્વેદ એક્યુપ્રેશર છે. આ આખું TCM છે, ટ્રેડિશનલ ચાઇનીઝ મેડિસિન. આ બધામાંથી સુજોક જ શા માટે? તો એવું કહી શકાય કે જેટલી પણ પદ્ધતિઓ છે, દરેક પદ્ધતિની કંઈક ને કંઈક ખાસિયત છે. સુજોક થેરાપી જે છે એની અંદર આ બધી પદ્ધતિની ખાસિયતનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સુજોક થેરાપીની અંદર આયુર્વેદના કન્સેપ્ટ છે, હોમિયોપેથીના કન્સેપ્ટ છે, રેકીના કન્સેપ્ટ છે, પ્રાણિક હિલિંગના કન્સેપ્ટ છે, 5 એલિમેન્ટના કન્સેપ્ટ છે, ચક્ર સિસ્ટમ છે, મુદ્રા છે, મંત્રો છે, ઘણું બધું છે. તો એવું કહી શકાય
કે સુજોગ થેરાપી જે છે એ ફિઝિકલ લેવલ, મેન્ટલ લેવલ અને ઇમોશનલ લેવલ આ બધા લેવલે કામ કરે છે. દરેકમાં ટ્રીટમેન્ટ એની શક્ય છે અને સારામાં સારો સાયન્ટિફિક એપ્રોચ ધરાવે છે. નમસ્કાર.